જય સ્વયંભૂ કહે છે કે શિવ શબ્દ પરાયણ બની કાંઈ પણ ઈચ્છા ન રાખવી તે જ સાચી પૂજા છે મારા વાલા. એકમાત્ર શિવ શબ્દમાં જ દઢ શ્રદ્ધા તે જ સાચી ભક્તિ અને સાચું જ્ઞાન છે, સાચી પૂજા છે. માહિતીને ભેગી કરી બે વાતો કરતા આપણને આવડી જાય તે જ્ઞાન નથી મારા વાલા. માહિતી ભેગી કરીને જાણપણામાં જીવ જો અટવાઈ જાય છે, આવા જીવ પોતાની બુદ્ધિ બળે અંદરો અંદર લડ્યા કરે છે મારા વાલા. અને ગોથા ખાતા અથડાય છે, અથડાતા ફરે છે. જાણપણાનું અભિમાન એ જ અવિદ્યા છે. આ અવિદ્યાનું પોટલો ફગાવીને જે હળવા ફૂલ જેવા બની ગયા છે ને એ જ તર્યા છે મારા વાલા. આંધળાને દોરનારની અંદર વિશ્વાસ નહીં હોય તો તે તેનો સંગાત છોડી દેશે. તેમ જીવને જાણપણાનું અભિમાન આવતા શિવનો સંગાથ છોડી અને રજળી પડે છે. મનમાં અનેક ખોટા તર્ક કરીને બુદ્ધિ સંસળ બની જાય છે. આ સંસળ બુદ્ધિ અને જીવ સાથે મળી બીજી અનેક ખોટી પ્રવૃત્તિને જન્મ આપે છે. તેથી જ જીવ ક્યાંય ઠરીને ઠામ થઈ બેસતો નથી. માટે હજુ પણ તું તારું હિત વિચારી અને શિવ શબ્દનો વિશ્વાસુ બની સાસો આધાર પકડી લે. જેને આધાર પકડી લીધો ને તે તો નિર્ભય બની ગયા. ત્યાંના પ્રગટ પ્રમાણ રૂપે તો તમે બધા સાથે મળી અને સદાશિવ અખંડ સ્વરૂપમાં સ્વયંમાં મોજ માણી રહ્યા છો મારા વાલા. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ. ઓમ નમો નારાયણ. જય ગુરુદેવ. જય ગુરુ મહારાજ. હર હર મહાદેવ. હર